થાય એટલે વટાણા એકદમ સસ્તા થઈ જાય છે, એટલે ગૃહિણીઓ આખા વર્ષ માટે વટાણા સ્ટોર કરવા માંડે. પણ વટાણા સ્ટોર કરવામાં સૌથી અઘરું કામ વટાણા ફોલવાનું છે. 5-10 કિલો વટાણા ફોલવાનું કામ ગણતરીની મિનિટોમાં થઈ જાય તો પછી શું જોઈએ. તો ચાલો મિત્રો, આપણે સરળ ટ્રીકથી 5-10 કિલો વટાણા ઓછા સમયમાં ફોલીએ. એક કિલો વટાણા ફોલવા માટે એક મોટા તપેલામાં અડધું તપેલું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. માત્ર 2-3 મિનિટ પાણી ગરમ થઈ જાય એટલે વરાળ નીકળવાની શરૂઆત થઈ જાય. એમાં આપણે ધીરે ધીરે વટાણા ઉમેરીશું. અહીં મેં 2 કિલો વટાણા લીધેલા છે એટલે એ પ્રમાણે પાણી લીધેલું છે. પણ જો વટાણા વધારે હોય તો પાણી વધારે લેવું. બધા જ વટાણા પાણીમાં ઉમેરાઈ જાય એટલે આ તપેલા પર ઢાંકણ ઢાંકી દઈશું. હવે માત્ર 2-3 મિનિટ જ આપણે વટાણાને પાણીમાં ગરમ થવા દેવાના છે. અહીં વટાણા ગરમ થતા 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એકવાર ઢાંકણ ખોલી વટાણાને ચેક કરીશું. ફક્ત એક જ હાથ વડે છાલને પ્રેસ કરતા છાલ ખુલી જાય છે. વટાણા તુરંત બહાર આવી જાય છે. બસ આપણે છાલ સોફ્ટ થઈ જાય એટલું જ ગરમ થવા દેવાનું છે. કારણ કે વટાણા આપણે સ્ટોર કરવાના હોવાથી વટાણા સોફ્ટ ન થવા જોઈએ, માત્ર ઉપરની છાલ જ સોફ્ટ થવી જોઈએ. હવે ગેસ બંધ કરી દઈશું. હવે ગરમ થયેલા વટાણાના તપેલાને લઈ વોશ બેસિનમાં કાણાવાળું વાસણ રાખી ગરમ થયેલા વટાણામાંથી ગરમ પાણી અલગ કરી લઈશું. આ કામ થોડું જલ્દી કરવાનું છે. તપેલામાં પાણી ગરમ છે એટલે ધ્યાન રાખી બધું પાણી અલગ કરી લેવાનું છે. પાણી બધું અલગ થઈ જાય એટલે હવે એ જ તપેલામાં તુરંત ઠંડુ પાણી એડ કરી દેશું. ઠંડુ પાણી તરત જ વટાણામાં ઉમેરવાથી તુરંત જ વરાળ નીકળી જશે, જેથી ઉપરની છાલ છે તે સોફ્ટ રહેશે અને વટાણા અંદરથી કડક રહેશે. અહીં વટાણા ડૂબી જાય એટલું ઠંડુ પાણી ઉમેરાઈ ગયું છે. હવે ઠંડા પાણી સહિત જ વટાણાને તપેલા સહિત જ સ્ટેન્ડ પર રાખી દઈશું. પછી વટાણાને આ રીતે એક હાથે મસળતા તુરત જ વટાણા ફોલાઈને છાલથી અલગ થઈ જશે. તો હવે 2 હાથથી કરીએ તો બિલકુલ અડધો સમય થશે અને વટાણા ફોલાઈ પણ જશે. ફોલાયેલા વટાણાનો દાણો હાથમાં લઈને જોશો તો દાણો એવો જ કડક રહ્યો છે. વટાણાનો દાણો છે તે જરાય બફાયો નથી. અહીં જોઈ શકો છો, આ રીતે ફોલતા માત્ર થોડા સમયમાં બધા વટાણા છાલથી અલગ થઈ ગયા છે. આ વટાણાવાળા પાણીને વોશ બેસિનમાં ચાળણીમાં ચાળી લઈશું. અહીં વટાણા પાણીમાં ગરમ થતા થોડો સમય થયો હતો અને ફોલવા માટે બીજો થોડો સમય થયો હતો. ટોટલ 8 થી 10 મિનિટમાં 2 કિલો વટાણા ફોલાઈ ગયા છે. ચાળણીમાં ઉમેરતા વટાણામાંથી બધું પાણી અલગ થઈ ગયું છે. પણ વટાણા હજુ ભીના છે અને વટાણા આપણે હજુ સ્ટોર કરવાના છે. માટે હવે કિચન નેપકિન કે કોટનના કપડા ઉપર આ બધા વટાણાને લઈ ફેલાવી દેવાના છે. કારણ કે વટાણા સ્ટોર કરવાના હોવાથી વટાણા કોરા હોવા જરૂરી છે. કિચન ટુવેલમાં બધા વટાણા ફેલાઈ જાય ને એટલે થોડીવાર માટે ઘરમાં પંખા નીચે આ ફેલાયેલા વટાણાને રાખી દેવાના છે. થોડીવારમાં બધા વટાણા એકદમ કોરા થઈ જાય છે. હાથ વડે અડકીને ચેક કરતા હાથ પણ જોવો, જરા પણ પાણી નથી આવતું. હાથ એકદમ ડ્રાય રહ્યો છે. હવે આપણે ઝીપર બેગ લઈશું. અહીં મારે 2 કિલો વટાણા હતા એટલે મેં મીડિયમ સાઇઝની ઝીપર બેગ લીધી છે. હવે બધા વટાણા ઝીપર બેગમાં ભરી લઈશું. ધીમે ધીમે કરીને બધા વટાણા બેગમાં ઉમેરાઈ ગયા છે. તો હવે બેગમાં આ રીતે પ્રેસ કરીને વધારાની એર બહાર કાઢી લઈશું અને ત્યાર પછી બેગની ઝીપર બંધ કરી દેવાની છે. સ્ટોર કરવા માટે વટાણા તૈયાર થઈ ગયા છે. આ વટાણાને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું તો 1 વર્ષ સુધી આ વટાણા આવા જ તાજા રહે છે અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાશે.
જો વધારે વખત લાઇટ જતી હોય તો આ વટાણા બગડી જાય છે, માટે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આજે તમને સરળ રીતે વટાણા ફોલવાની રીત બતાવી. તમને આ રીત કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, તથા આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ, સગા સંબંધીને જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ લાભ લઈ શકે.